હેલો માય બોય. અરે શેઠજી આપ આવો. ઇટ્સ ઓલ રાઈટ, ઇટ્સ ઓલ રાઈટ. પણ શેઠજી આપ અને અહીં. યસ માય બોય. તને આટલે ઊંચે આણ્યો ને રદ્દર મૂકી દઉં. પણ અરવિંદ, એક વાત ધ્યાનમાં રાખજે કે એક વખત જેનો હાથ પકડો એ જીવન પર્યંત નિભાવ જ રહ્યો. તારું સ્વપ્ન તો પૂરું થયું બેટા, પણ મારું સ્વપ્ન હજી અધૂરું જ રહ્યું છે. તમારું સ્વપ્ન? પણ શેઠજી તમને કઈ વાતની કમી છે? માત્ર પૈસો જ મનને શાંતિ નથી આપતો બેટા. મારી આંખો મીચાય તે પેલા મારી દીકરીને કોઈ સુપાત્રને આપવા ઈચ્છું છું. તમારી દીકરી? અરે શેઠજી, તમારી દીકરી તો કોઈ પણ હસતા હસતા પસંદ કરી લે. બીજાની વાત જવા દે બેટા, તું તારી વાત કર. મારી વાત? કેમ બેટા, તું ગંભીર કેમ બની ગયો? ગંભીર? શેઠજી, લગ્નના વિચારે કયો ચિંતનશીલ માનવી ગંભીર ન થાય? લગ્ન જીવનની શરૂઆત જ ગંભીરતાથી થાય છે બેટા. અને બે હૃદયના મિલનનું ગાંભીર્ય જે સમજે છે તે સદાને માટે સુખી થાય છે બેટા. મને સાફ દેખાય છે તું રૂપા માટે સર્વ રીતે યોગ્ય છે. શેઠજી, હું જે કઈ છું તેના કરતા આપ મારે માટે વધારે ધારણા કરી રહ્યા છો. મારી ધારણા ખોટી હોય જ નહીં. મારી રૂપ અને મારી શાહી સંપત્તિ તારા જ છે. જાઉં છું આશા સાથે કે તારો જવાબ હામાં જ હશે. અરવિંદ, શું વિચારે છે? અરે આવો મોકો જીવનમાં ફરી ફરી નહીં આવે. છેલ્લા 4 વર્ષથી તમે ખેત નથી આવ્યા. હવે તમારી આંખના આંસુ પણ અહીંયાના ઉષ્ણ નિશ્વાસે બળીને ઉડી જાય છે. આટલા વર્ષે હવે તમારા દર્શનનો લાભ પામી શકીશ એ પરમ સૌભાગ્યના સ્વપ્ન માણી રહી છું. દીકરા, મારા દૂધને ના લેજો. દુનિયામાં બધા તને અવળે માર્ગે લઈ જશે, પણ માં એ તો દયા માયાની મૂરત છે, વાત્સલ્યનો મેરામણ. અરવિંદ, મારું સપનું સિદ્ધ કર, મારું સપનું સિદ્ધ કર અરવિંદ. મારા પ્રેમ સામે જો. લગ્નની હા કહી દે અરવિંદ, હા કહી દે. હા અરવિંદ, હા કહી દે. અરવિંદ, શું વિચાર કરે છે? મારી રૂપા, મારી સંપત્તિ બધું જ તારું છે. આવો મોકો ફરીવાર નહીં જાણે. તે પરમ સૌભાગ્યના સ્વપ્ન માણી રહી છું. મારા પ્રેમ સામે જો, મારા પ્રેમ સામે જો અરવિંદ. દીકરા, મારા દૂધને ન લેજો. અરવિંદ, શું વિચાર કરે છે? મારી રૂપા, મારી શાહી સંપત્તિ બધું જ તારું છે. દીકરા, મારા દૂધને ન લેજો. મારી રૂપા, મારી શાહી સંપત્તિ બધું જ તારું છે. હું રૂપા સાથે લગ્ન કરીશ. મંદિરે ચાલી શ્રદ્ધા? હા બા, મંદિરે જઈશ નહીં દીકરી. કેમ બા? મંદિરમાંથી કોઈ મૂર્તિ ચોરી ગયા છે. મંદિરમાંથી ભલે ને ચોરી ગયા બા, પણ મારા હૃદયમાં તો બિરાજ